ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આપણે જીટીનું સર્ક્યુલર છે કે ટર્મ એક્સટેન્ડ થઈ છે, બરાબર છે. ઘણા મિત્રોનો કોમેન્ટને કોલ આવતા હતા, સર કે મારે એક્ઝામ ફોર્મ ભરવાના બાકી રહી ગયા વગેરે એવું બધું મેસેજને કોલ ના આવતા હતા, બરાબર. તો એના માટે એક સારી ખબર કહેવાય કે જીટીનું સર્ક્યુલર છે, જે લોકોને એક્ઝામ ફોર્મ બાકી રહી ગયા અહીંયા લિસ્ટમાં બતાવેલ છે. B.7 છે, પછી B.Arch હોય કે B.ID હોય કે B.Design કે B.Voc સેમેસ્ટર રેગ્યુલર છે, બરાબર છે. આ નેક્સ્ટ પેજમાં રેમિડિયલ પણ આપેલ છે ને ડેટ પણ આપેલ છે, વિથ પેનલ્ટી છે કે એની નથી, શું કાંઈ બધું આપેલું છે, બરાબર. જો આપણે B.HMCT વાત કરીએ મિત્રો રેગ્યુલર, તો એની ડેટ પણ આપેલ છે, 500 રૂપિયા પેનલ્ટી વગેરે બધું જોઈ અને તમારે ટાઈમસર એક્ઝામ ફોર્મ હવે જો બાકી રહી ગયું હોય તો ભરી દેવાનું રહેશે. અને તમારા કોઈ મિત્રોને બાકી રહી ગયું હોય તો એને પણ જોડે શેર કરી દેજો, જેથી કરીને એ પણ એક્ઝામ ફોર્મ ભરાઈ જાય તો એ લોકોને એક્ઝામ આપી શકે. એક્ઝામ ફોર્મ નહીં ભરાય મિત્રો, આ લાસ્ટ ચાન્સ છે, તો પછી એક્ઝામ તમે નહીં આપી શકો. જે લોકોને એક્ઝામ ફોર્મની ડેટ વધેલી છે એની જો લિસ્ટ મેં લખેલી છે, બરાબર. B.SEM 3, 5, 7 છે, PDDC બધું જેટલી પણ ડેટ એક્ઝામ છે ટાઈપ બધા રિમિડિયલ છે, રેગ્યુલર છે, પેનલ્ટી કેની છે કેની નથી બધું મેં લખેલ છે મિત્રો. તો જે લોકોને એક્ઝામ ફોર્મ હજી બાકી રહી ગયા હોય એ મિત્રો છે એ એક્ઝામ ફોર્મ ભરી દે. બરાબર મિત્રો. બીજી આપણે વાત કરીએ, અહીંયા તમને બધા કોર્સ આપેલા છે, કેની ડેટ વધેલ છે, કેટલી ડેટ છે, બરાબર. B.Voc 3, 4 છે તો 18/11/2024 19/11/2024 2000 પેનલ્ટી સાથે, બરાબર. કેની છે અમુકની પેનલ્ટી નથી લગાવી, તો એ વસ્તુ ખાસ ધ્યાન રાખે અને સર્ક્યુલર બરાબર વાંચી લે. જે લોકોને એક્ઝામ ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય એ મિત્રો એક્ઝામ ફોર્મ ફિલ કરી દે. નવી GTUની રેગ્યુલર ઇન્ફોર્મેશન મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ એટલે કે ગુજરાત એન્જિનિયરિંગ એકેડમી સાથે જોડાઓ, બરાબર. વોટ્સઅપની લિંક પણ નીચે આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં. કાંઈ પણ ડાઉટ કરી હોય એમાં પૂછી શકો છો. આવી રીતના આપણે નવો વિડીયો સાથે મુલાકાત લેશી. તમને કાંઈ ના સમજે તો ફ્રેન્ડથી તમે પૂછી શકો છો. ઓકે મિત્રો, બાય બાય. નવા વિડીયો સાથે મુલાકાત લેશું.